नमस्कार मित्रों, जय स्वामी नारायण। गतिभंग भाग बेमा आप सर्वनु हार्दिक अभिवादन करू छु। लघुकथाना नानकड़ा साहित्य प्रकारना माध्यम थी मोहनलाल पटेले दीकरी प्रेम ने उजागर करी दीकरीओनू समाज में बहुमूल्य छे ए वात ने अहीं स्थापित करी छे। दीकरो अने दीकरी ए समान छे, एना उछेर में, एना विकास में, एना शिक्षण में अने एना प्रत्येनी जवाबदारी अदा करवामां कई पण प्रकारनो भेद न होवो जोईए ए वात लोकमानसमां तमारा अने मारा मगजमां बेसाडवा माटे आ दीकरीनो जे प्रेम छे ए दीकरी प्रत्येनो जे अहोभाव छे ए अहोभावने लेखके बहु सरस रीते व्यक्त कर्यो छे। आपणे अहींया डूंगर अने एनी पत्नी राजपूर स्टेशने गाड़ी पकड़वा माटे चालता थया हता अने डूंगरनी पत्नी ने मृत दीकरीनी याद आवता ए रस्ता वच्चे बेसी गई हती, चालवानू बंद करी दीधुं हतुं, एनी गतिमां भंग आवी गयो हतो अर्थात भंग थई गयो हतो अने डूंगर एना ઉપર ગુસ્સે થયો છે અને કહે છે કે આમ રસ્તામાં જ અંધારું થઈ જશે અને ગાડી નીકળી જશે તો આપણે શું કરીશું, ત્યાં સુધી આપણે અટક્યા હતા, ત્યાંથી આપણે શરૂઆત કરીએ છીએ, ત્યાર પછીથી શરૂઆત કરીએ છીએ। પત્ની થોડા ડગલા આગળ ચાલી ખરી પણ પછી તે એ બેસી પડી। પત્ની થોડાક ડગલા આગળ ચાલી, ડુંગરના કહેવાથી આગળ ચાલી પણ ફરીથી એ બેસી ગઈ, કારણ કે આજે ડુંગરની પત્નીના હૃદયમાં મૃત દીકરીની યાદ સવાર થઈ ગઈ છે, એટલે એને એ ચાલવા દેતી નથી, એટલે વારંવાર એની ચાલવાની ગતિમાં ભંગ થતો જાય છે। પત્ની થોડા ડગલા આગળ ચાલી ખરી પણ પછી તો એ બેસી પડી। પાછો ફરીને ડુંગર પાસે આવ્યો અને પાછો ડુંગરને ખ્યાલ આવી ગયો છે કે કાંઈક ચોક્કસ કાંઈક આજે પત્નીના હૃદયમાં, એના મનમાં, એના માનસમાં આજે કોઈક વસ્તુની યાદ સળવળી રહી છે, એટલે એ સમજી ગયો છે પણ વાસ્તવમાં એ પત્નીને કહેતો નથી। પાછો ફરીને ડુંગર પાસે આવ્યો, પાછો ફરી અને પોતાની પત્નીની પાસે આવ્યો। તે આજ ધાર્યું છે શું, એની પત્નીને કહે છે કે તું આજે ચાલતી નથી, બેસી ગઈ છો, ધીમી ગતિ છે, તારી ગતિમાં ભંગ થયા કરે છે, તો આજે તે ધાર્યું છે શું, તું શું કરવા માગો છો, ગાડી ચૂકી જઈશું તો નહીં ઘરના કે નહીં ઘાટના એવી દશા થશે, અને જો આપણે ગાડી ચૂકી જઈશું, ગાડી નીકળી જશે કારણ કે ગાડી આવવા માટેનો સમય થઈ ગયો છે, અને ગાડી ચૂકી જઈશું તો આપણે નહીં ઘરના કે નહીં ઘાટના બની જઈશું। મિત્રો, કહેવત છે નહીં ઘરના કે નહીં ઘાટના, નહીં ઘરના કે નહીં ઘાટના કહેવત, એક માર્કની કહેવત તમારી સામે પરીક્ષામાં ફરજિયાત આવતી હોય છે। મને આનો અર્થ આપી શકો કે નહીં ઘરના કે નહીં ઘાટના, તો બે પક્ષે નિષ્ફળ જવું, બે પક્ષે નિષ્ફળ જવું અથવા એક પણ પક્ષે સફળ ન થવું, નહીં ઘરના કે નહીં ઘાટના, બે પક્ષે નિષ્ફળ જવું। ગાડી ચૂકી જઈશું તો નહીં ઘરના કે નહીં ઘાટના એવી દશા થશે, રાત કાઢીશું ક્યાં અને અત્યારે અજાણ્યા વિસ્તારમાં આપણે રાત ક્યાં કાઢીશું, માટે મારી વાત માને તો ચાલ, ઝડપથી તારી ગતિમાં ઝડપ લાવ, તો રાત કાઢીશું ક્યાં, નહીતર ગાડી નીકળી જશે તો। પત્ની કશું જ બોલી, પત્ની પતિને કંઈ પણ પ્રકારે કોઈ પણ વાત કહેતી પણ નથી અને એની વાત એ ધ્યાનથી સાંભળે છે ખરી પણ એને અનુસરતી નથી, એ કશું કાંઈ બોલી નહીં। ભાવાદ્ર બનીને તો નજરની પીંછી ધૂળ ઉપર પસરાવી રહી હતી, ભાવાદ્ર સંધિ બને, ભાવાદ્ર ભાવ વત્તા અદ્ર,
અહીંયા સંધિ બની ભાવાદ્ર ભાવ વત્તા અંદ્ર અને સમાસ કયો બને ભાવાદ્ર ભાવાદ્ર સમાસ કયો કે બનશે ભાવાદ્ર નો સમાસ બનશે તૃતીય તત્પુરુષ ભાવથી અદ્ર અદ્ર એટલે ભીંજાયેલું અદ્ર એનું વિરુદ્ધાર્થી શું બને શુષ્ક બને અને અદ્રનું સમાનાર્થી શું બને ભીંજાયેલું બે સમાસ બને એક તૃતીય તત્પુરુષ બને અને બીજો ભાવથી અદ્ર ભીંજાયેલું છે જે તે તો કયો બન્યો બૌરિહી બૌરિહી ક્યારે બને આખું પદ વિશેષણ તરીકે વપરાયું હોય અને જેનો વિગ્રહ કરતી વખતે જે તે જેવું તેવું જેનું તેનું જેનો તેનો જેની તેની જેમનું તેમનું વગેરે શબ્દોમાંથી કોઈ પણ એક શબ્દ વિગ્રહ કરતી વખતે આવે ત્યારે કયો સમાસ બને બૌરિહી બને ભાવથી ભીંજાયેલું છે જે તે આપણે કોઈકના માટે ભાવાદ્ર શબ્દ વાપરી શકીએ એટલે બૌરિહી સમાસ બન્યો પત્ની કશું જ કાંઈ બોલી નહીં ભાવાદ્ર બનીને તે તો નજરની પીંછીને ધૂળ ઉપર પસવારી રહી કયો અલંકાર બને નજરની પીંછીને ધૂળ ઉપર પસવારી રહી હતી તો રૂપક અલંકાર બન્યો મૂળ વસ્તુને વાસ્તવિક સ્વરૂપે જોઈ ન શકાય માત્ર કલ્પના કરી શકાય માત્ર રૂપ આપી શકાય ત્યારે રૂપક અલંકાર બને ભાવાદ્ર બનીને તો નજરની પીંછીને ધૂળ ઉપર પસવારી રહી હતી જોયું અને એ બોલી હવે એના હૃદયમાં જે ગડમથલ ચાલી રહી છે કોના હૃદયમાં પત્નીના હૃદયમાં અને પત્નીના હૃદયમાં ચાલેલી ગડમથલ એનો અંત આવે છે અને એ બોલી એના પતિને કહે છે શું મને તો કાંઈ દેખાતું જ નથી એ બોલી બોલી છે અવાક રહીને બોલી છે કેવું બોલી છે ત્યારે પતિ કહે છે કે શું મને તો કાંઈ દેખાતું જ નથી પત્નીએ કહી દીધું કે જુઓ જુઓ કે આપણો આ દરરોજનો ચાલવાનો રસ્તો છે અહીંથી આપણે આપણી મૃત દીકરીની સાથે ઘણી વખતે આપણા ખેતરોમાં આપણે બબલીની સાથે આવ્યા છીએ અને એ બબલીના પગલાની છાપ છે એવું કહેવા માગે છે ત્યારે પતિ કહે છે શું મને તો કાંઈ દેખાતું જ નથી આમ જમીન તરફ નજર નાખીને એના પતિને બતાવે છે કે જુઓ આપણી આ મૃત બબલીની પગલીની યાદ છે આ પગલી પડેલી છે ત્યારે પતિ કહે છે શું મને તો કાંઈ દેખાતું જ નથી કે મને તો કશું કાંઈ દેખાતું નથી પત્ની આંગળીનો છેડો છેક જમીન પાસે લઈ ગઈ અને પત્ની આંગળીનો જે છેડો હતો આંગળી છેક જમીન પાસે લઈ ગઈ અને એક ઘાટેલી પગલીની છાપ એ બતાવી રહી હતી પોતાના પતિને પોતાની વહાલ સોઈ દીકરીના પગલાની છાપ એના પતિને બતાવી રહી હતી એક ઘાટેલી પગલીની છાપ એ બતાવી રહી હતી આપણી બબલીની જ પગલી જાણે આપણી બબલી એના પતિને કહે છે કે આપણી દીકરી બબલી જે હતી એ બબલીનું મૃત્યુ થયું છે પરંતુ એના પગલાની છાપ હજુ આ રસ્તા ઉપર આ કેડી ઉપર એવીને એવી કંડારેલી છે અને એ પગલાની છાપ પોતાના પતિને બતાવતા કહે છે કે આપણી બબલીની જ પગલી જાણે કયો અલંકાર બને આપણી બબલીની જ પગલી જાણે જાણે રખે શકે અને શું ઉપમેય જાણે ઉપમાન હોવાનો ડોળ કરે તર્ક કરે કલ્પના કરે સંભાવના કરે દેખાડો કરે આડંબર કરે કયો અલંકાર બને અને જાણે રખે શકે અને શું શબ્દનો પ્રયોગ થયો હોય ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર છે બબલીની જ પગલી જાણે હું તો ક્યારની આ પગલીઓ જોયા જ કરતી આવું છું બરોબર એ જ પગલું આંગળાની બોર જેવી છાપ જેવી શબ્દ આવ્યો કયો અલંકાર બન્યો ઉપમા અલંકાર બન્યો બોર શબ્દ છે મિત્રો બોર બહુ ખાધા છે પણ એનું સમાનાર્થી જો તમને પૂછવામાં આવે તો કદાચ આઘા પાછા થઈ જાવ તો બોર એટલે બદર અને બદરી ફળ પણ એને કહેવાય તો બોરનું પછી બદરી થયું બદર અને બદરી એટલે બોરડી થયું બોર આપતું ઝાડ હવે બદરી ફળ એટલે બોરડીનું ફળ થયું
આપણે આંગળાની બરોબર એ જ પગલું આંગળાની બોર જેવી છાપ છે અને આપણી બબલીના પગલાની આંગળાની આ બોર જેવી છાપ છે ત્યારે પતિ વાસ્તવિકતા સમજી ગયો છે કે આજે પત્નીના હૃદયમાં મૃત દીકરીની યાદ આજે સળવળી રહી છે એના કારણે એની ગતિમાં વારંવાર ભંગાણ પડતું હતું વારંવાર એની ગતિ ધીમી પડી જતી હતી એટલે પતિ સહજતાથી પત્નીને કહે છે અરે ગાંડી એવા પગલાં તો ઘણાય હોય એમ કરીને આ મૃત દીકરીના પગલાંની છાપ જે છે એ છાપ પત્ની પોતાને બતાવે છે તો એની અવગણના કરીને ચાલવા માટેનું કહે છે અરે ગાંડી એવા તો ઘણાય પગલાં અહીંયા પડ્યા હોય એ આપણી બબલીના થોડા હોય ગાંડી એવા પગલાં તો ઘણાય હોય લે ચાલ મોડું થશે હવે હવે ચાલ મોડું થશે બાળકના પગલાંની છાપ જોઈને મૃત સંતાનની સ્મૃતિથી હાલી ઉઠેલી ડગી ગયેલી પત્ની પ્રત્યે સહાનુભૂતિનો બોલ પતિએ કાઢ્યો મૃત દીકરીની યાદથી હલી ઉઠેલી સળવળી ઉઠેલી આઘા પાછી થઈ ગયેલી આ પત્ની પ્રત્યે સહાનુભૂતિનો ભાવ કાઢતા પતિ પત્નીને કહે છે કે ચાલ હવે સહાનુભૂતિ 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 એટલે લાગણી અનુકંપા અનુકંપા દયા કરુણા અને સહાનુભૂતિની સંધિ બનશે મિત્રો સહવત્તા અનુભૂતિ સહવત્તા અનુભૂતિ મિત્રો જોડણીમાં ખૂબ વખત પૂછાતો શબ્દ છે તમે જોડણીના નિયમો ભણી ગયા કે બે શબ્દ બે અક્ષર કરતાં વધારે અક્ષરના શબ્દમાં બે ઉ સાથે સાથે આવતા હોય તો પ્રથમ ઉ હ્રસ્વ ઉ અને બીજો ઉ દીર્ઘ ઉ બને છે જ્યારે બે અક્ષરનો શબ્દ હોય અને બે ઉ સાથે સાથે આવતા હોય તો પ્રથમ ઉ દીર્ઘ અને બીજો ઉ હ્રસ્વ બને છે એટલે આ સહાનુભૂતિની જોડણી ખાસ યાદ રાખજો અરે ગાંડી એવા પગલાં તો ઘણાય હોય લે ચાલ મોડું થશે બાળકના પગલાંની છાપ જોઈને મૃત સંતાનની સ્મૃતિથી હાલી ઉઠેલી ડગી ગયેલી પત્ની પ્રત્યે સહાનુભૂતિનો બોલ પતિએ કાઢ્યો અને પોતાની પત્ની પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી કારણ કે એને ખબર પડી ગઈ કે દીકરીની યાદમાં આજે પત્ની ખોવાઈ ગઈ છે એટલે સહાનુભૂતિ સભર એને ચાલવા માટે અનુરોધ કર્યો પત્ની બેસી જ રહી પતિની વાત સાંભળતી નથી પત્ની બેસી જ રહી એ બોલી ખેતરે જતા અને આવતા આગળ આગળ દોડી જતી બબલીની પગલીઓ મારે અહીંયે જડાઈ ગઈ છે રોજનો પોતાનો ચાલવાનો આ રસ્તો હતો અત્યાર સુધી જ્યારે જ્યારે પોતે ખેતરમાં આવતા હતા ત્યારે પોતાની વહાલ સોઈ દીકરી પોતાની આગળ આગળ દોડતી હતી અને આજે એના મૃત્યુ પછી આજે પ્રથમ વખત જ્યારે પતિ અને પત્ની બંને રસ્તેથી ચાલી રહ્યા છે ત્યારે સ્વાભાવિક વાત છે કે દીકરીની યાદ બંને પતિ અને પત્નીના હૃદયમાં હંમેશા ઝંકૃત થયા વિના રહી શકતી નથી પરંતુ પતિ એ વાતને ક્યાંક થોડીક આડી અવળી કરી અને ભૂલી જવાના પ્રયાસ કરે છે જ્યારે સ્ત્રી એ વાતને હૃદયમાં હંમેશા માટે યાદ રાખે છે ખેતરે જતાને આવતા આગળ આગળ દોડી જતી બબલીની પગલીઓ મારી હૈયે જડાઈ ગઈ છે હૈયે જડાઈ જેવું રૂઢિપ્રયોગ છે હૈયે જડાઈ જવું એટલે હંમેશા માટે યાદ રહી જવું હંમેશા અથવા તો હંમેશ માટે યાદ રહી જવું એ પગલીઓ મારી હૈયે પત્ની કહે છે કે જડાઈ ગઈ છે આ એ જ પગલી પગલીના બીબામાં પત્નીની નજર ઢળી ગઈ પગલીના બીબામાં પત્નીની નજર ઢળી ગઈ રૂપક અલંકાર બને પગલીના બીબામાં પત્નીની નજર ઢળી ગઈ હતી ડુંગર એકવાર પત્નીનું મુખ સામે જોઈ રહ્યો અને ડુંગરને ખબર પડી ગઈ કે હવે પરિસ્થિતિ કાબુ બહાર થઈ છે જો તકેદારી રાખવામાં નહીં આવે તો પત્ની ઉપર કાંઈક માનસિક અસર થઈ જશે એટલે ડુંગર એકવાર પત્નીના મુખ સામે જોઈ રહ્યો અને પછી પોતાની નજર ગગનના કોઈ માર્ગ તરફ વાળી લીધી બંને જ સ્થિર થઈ ગયા અહીંયા પત્ની પોતાની મૃત દીકરીને યાદ કરતા કરતા આજે અવાક બની ગઈ છે અને એ પતિની નજર
પત્નીના મોઢા ઉપર પડે છે અને એને જોયા પછી પતિ પણ ડુંગર પણ આકાશ તરફ એકી નજરે આજે આકાશના કોઈક માર્ગ તરફે જોઈ રહ્યો છે અને એ પણ દીકરી યાદમાં એ વિલીન બની જાય છે અને બંને સ્થિર થઈ ગયા. પત્ની અવાક બની હતી ત્યાં સુધી વાંધો નહોતો, પરંતુ આજે ડુંગર પણ મૃત દીકરીની યાદમાં અવાક બની ગયો છે. એટલે પત્ની ખૂબ હોશિયાર હતી અને હોશિયાર પત્નીએ બહુ સહજ સરળતાથી પતિને મૂળભૂત સ્થિતિમાં, પૂર્વવત સ્થિતિમાં લાવવા માટેના પ્રયાસ એને આદરી લીધા, નહીતર કે ન અજુગતું થઈ જશે. લાકડીના ટેકે ગગન તરફ મોં કરીને ઊભા રહી ગયેલા પતિને જોઈને પત્ની સાવધ બની ગઈ. પત્નીને ખબર પડી ગઈ કે મારા પતિ પણ આજે દીકરીની યાદમાં ખોવાઈ ગયા છે અને જો એમના માનસ ઉપર વધારે અસર થશે તો અત્યારે અમે બંને નિરાધાર બની જઈશું. એટલે હોશિયાર પત્નીએ આ પતિને જોઈને એ સાવધ બની ગઈ અને એણે કહ્યું, પત્નીએ કહ્યું, અત્યાર સુધી પતિ પત્નીને કહેતો હતો, અત્યારે ગાફેલ બની ગયેલા પતિને જોઈને આજે પત્ની હોશિયાર બની ગઈ છે. અને પત્ની એના પતિને કહે છે, એણે કહ્યું, લ્યો હેંડો હવે પગ ઉપાડો, ઝટ ગાડી ચૂકી જઈશું. તમે જો એક મેકને કેવા બે જણ એકમેકને સાચવી લે છે અને કે લ્યો હેંડો હવે પગ ઉપાડો ઝટ ગાડી ચૂકી જઈશું અને બંને જણે વળી બમણા વેગથી ચાલવા માંડ્યું. બંનેના હૃદયમાં મૃત દીકરીની યાદના સંભારણા અહીંયા લેખકે બહુ સરસ રીતે આલેખ્યા છે. પ્રથમ વખતે પત્નીના હૃદયમાં મૃત દીકરીની યાદ આવી ત્યારે પતિએ એને સાચવી લીધી અને બીજી વખતે જ્યારે ખૂબ નાજુક સ્થિતિનું નિર્માણ થવાનું હતું એ જ વખતે પત્નીએ પોતાના પતિને સાચવી લીધો અને બંને આ દીકરી યાદમાં ખોવાયેલા ફરીથી પૂર્વવત બની અને રાજપુર સ્ટેશન તરફ ગાડી પકડવા માટે પોતે રવાના થયા છે. બહુ સરસ મજાનો સંવેદના સભર આ નાનકડો લઘુકથાનો જે પાઠ છે એ પાઠ ખરેખર ખૂબ જ હૃદયસ્પર્શી છે અને દીકરીઓ પ્રત્યેનો જે પ્રેમ છે, દીકરીઓ પ્રત્યેની જે સહાનુભૂતિ છે, દીકરીઓ પ્રત્યેની જે લાગણી છે અને દીકરીઓનો જે સત્કાર છે, દીકરીઓનો જે પ્રેમ છે, પ્રેમને લેખકે અહીંયા બહુ સરસ રીતે અભિવ્યક્ત કર્યો છે. થોડુંક વિશેષ વ્યાકરણ મિત્રો આપણે જોઈ લઈએ. શિક્ષણ કાર્ય છે એનો સમાસ કરી લઈએ. શિક્ષણ કાર્ય, તો શિક્ષણનું કાર્ય ષષ્ઠી તત્પુરુષ બને, ષષ્ઠી તત્પુરુષ બને. નિવૃત્તનું વિરુદ્ધાર્થી મિત્રો થાય નિવૃત્ત, તો એનું વિરુદ્ધાર્થી પ્રવૃત્ત થાય. આપણી સામે એક માર્કનો વિરુદ્ધાર્થી આવવાનો છે, એક માર્કનો સમાસ આવવાનો છે. એના પછીનું ઝાકળ શબ્દ છે મિત્રો, ઝાકળ, તો ઝાકળનું સમાનાર્થી થાય શબ્લમ, શબનમ. તુષાર એટલે ઝાકળ, ઓસ એટલે ઝાકળ, ઠાર એટલે ઝાકળ અને નિહાર એટલે ઝાકળ. અને આપણે ઉત્તર ગુજરાતમાં એને શું કહીએ છીએ, હેમ. હેમ પડ્યો હેમ, પણ હેમ શબ્દ નથી. ખરેખર શબ્દ શું આવે છે, હિમ આવે, હિમ. હિમ એટલે બરફ થાય આમ, પણ અહીંયા ઝાકળના અર્થમાં પણ એનો ઉપયોગ થયો છે. સંગ્રહની સંધિ બને સંગ્રહ, સમ વત્તા ગ્રહ, એક માર્કની સંધિ આપણી સામે આવવાની છે. મિત્રો અહીંયા મેં તમને સૂરજ શબ્દના ઘણા બધા સમાનાર્થી અગાઉના લેક્ચરમાં તમને આપ્યા છે, તોય તમે લખી નાખજો. અત્યારે એક જ શબ્દ લખું છું, મિહિર શબ્દ લખું છું. બાકીના ઘણા બધા શબ્દો મેં તમને આપેલા છે મિત્રો. સ્વરૂપ તત્પુરુષ, સ્વરૂપ, સ્વનું રૂપ તત્પુરુષ. નાયકની સંધિ ખૂબ વખત પૂછાતો શબ્દ છે, નાયક. નહી વત્તા અક, નહી વત્તા અક બરાબર નાયક. અત્યંત, અત્યંત. અતિ વત્તા અંત, અતિ વત્તા અંત, અત્યંત. મિત્રો ખૂબ અઘરું સમાનાર્થી છે લાઘવ. લાઘવનું વિરુદ્ધાર્થી બને ગૌરવ, ગૌરવ. દીકરીનું સમાનાર્થી થાય દીકરી થાય તનુજા,
તનુજા એટલે દીકરી થાય, તનયા એટલે દીકરી થાય, પુત્રી એટલે દીકરી થાય, સુતા એટલે દીકરી થાય, આત્મજા એટલે દીકરી થાય અને ગગી એટલે દીકરી થાય. ખૂબ વ્યાકરણની દ્રષ્ટિએ આપણને આ પાઠમાંથી મિત્રો ઘણું બધું જાણવા મળે એવું છે. અહીંયા તમે જુઓ, સંસ્મરણની સંધિ આપણે કરીએ, સંસ્મરણ, તો તમે જુઓ સમ વત્તા સ્મૃ વત્તા અન થાય અને સમ વત્તા સ્મરણ પણ થાય. સમ વત્તા સ્મરણ, સ્મરણ અને ખાલી સ્મરણની સંધિ તમારી સામે આવે તો સ્મૃ વત્તા અન થાય, સ્મૃ વત્તા અન થાય. વ્યક્તની સંધિ બને વિ વત્તા અક્ત, વ્યક્ત, વિ વત્તા અક્ત, વ્યક્ત. વાંચન સ્પર્ધા છે, વાંચન સ્પર્ધા, તો વાંચન સ્પર્ધાનો સમાસ બને વાંચનની સ્પર્ધા, તો ષષ્ઠી તત્પુરુષ બને. અને વાંચન વિશે રાખવામાં આવેલી સ્પર્ધા તો મધ્યમ પદલોપી બને. જેવો વિગ્રહ થાય એવો સમાસ મિત્રો બને. ચીર સ્મરણીય, હંમેશા યાદ રહી જતું, હંમેશા શબ્દ સૌ માટે એક શબ્દ, હંમેશા યાદ રહી જાય તેવું, તો ચીર સ્મરણીય, ચીર સ્મરણીય. હવે તમે જુઓ મિત્રો, અહીંયા ચીર શબ્દ આવ્યો અને આ ચીર શબ્દ આવ્યો, આપણી સામે શબ્દ ભેદ આવે છે. તો આ ચીર એટલે લાંબુ થાય, આ ચીર એટલે લાંબુ થાય, અને આ ચીર, ચીરમાં ચીર દીર્ઘઈ આવે તો ચીર એટલે વસ્ત્ર થાય, ચીર એટલે વસ્ત્ર થાય. સમક્ષ શબ્દ છે મિત્રો, સમક્ષની સંધિ બને સમક્ષ, તો સમ વત્તા અક્ષ, સમક્ષ, અવ્યવી ભાવ સમાસ બને. હવે સમક્ષ શબ્દ અને તાદ્રશ્ય, સમક્ષ શબ્દ એક લખું છું અહીંયા, સમક્ષ પ્રત્યક્ષ અને પરોક્ષ. તમે જો સમક્ષની સંધિ આવી ગઈ, નજર સામેનું શબ્દ સૌ માટે એક શબ્દ, નજર સામેનું તો સમક્ષ. પ્રત્યક્ષ પ્રતિ વત્તા અક્ષ, પ્રતિ વત્તા અક્ષ, નજર આગળનું તો પ્રત્યક્ષ. અને પરહ વત્તા અક્ષ, પરહ વત્તા અક્ષ, તો નજરથી દૂરનું અને નજર સામે ખડું થઈ જાય તેવું. તો મિત્રો આનું જે સ્વાધ્યાય છે એ સ્વાધ્યાય બહુ સરસ અક્ષરે તમારી ગુજરાતીની નોટમાં લખી નાખજો. જ્યારે આપણે મળીશું ત્યારે તમારી નોટમાં સહી પણ કરીશું, પણ સુંદર અક્ષરે લખી નાખજો સ્વાધ્યાય. અને આપણો આ પાઠ જે છે, પાઠ ખૂબ સરસ મજાનો નાનકડો પાઠ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. થેન્ક યુ વેરી મચ. જય સ્વામિનારાયણ.